સાંભળો, એક વાત કહું તમને. તમે એક મિનિટ અંદર આવો. તમે એક બિઝનેસ ઓનર છો તો બિલકુલ ટેન્શન નહીં લેવાનું. તમે પણ એવું વિચારો છો કે મારી રીલ અપલોડ કરું છું પણ વ્યૂઝ નથી આવતા, માત્ર એવું વિચારો છો કે 1000 થી 2000 વ્યૂ આવીને અટકી જાય છે, તો ટેન્શન નથી લેવાનું. તમે એમ વિચારો કે લોકોની રીલ જે છે મિલિયનમાં જાય, તેનું કોઈ ટેન્શન નથી. ભલે મિલિયનમાં જાય, તમારી અંદર 1000 થી 2000 વ્યૂ આવે છે તો બહુ જ સારા અને મિલિયન બરાબર વ્યૂ કહેવાય. એનું રીઝન તમને કહું કે તમારી અંદર જો 1000 થી 2000 વ્યૂ આવે છે તો બિઝનેસ અકોર્ડિંગ જ તમારા અંદર વ્યૂ આવે. એટલે ટેન્શન લેવાની જરૂર નથી. રીલ બનાવો, મહેનત કરો. રીલ કોણ બનાવશે? જે રીલ બનાવશે એ જ બનાવશે. ચલો, હું બી મહેનત કરું છું, તમે બી મહેનત કરો, બંને જોડે મળીને મહેનત કરો, સારી મહેનત કરો અને તમારો કન્ટેન્ટ સાર અને એકદમ ડિસન્ટ હોવો જોઈએ, તો તમારો વિડીયો વાયરલ થશે. એટલે બી પોઝિટિવ, થિંક તમારી પોઝિટિવ રાખો અને મહેનત કરતા રહો, ઓટોમેટિક ફળ મળશે.